ઉદાહરણ 21 પાંચ વસ્તુઓમાંની ત્રણ વસ્તુઓ A, B અને C ના ભાવમાં વર્ષ 2010 ના સાપેક્ષમાં વર્ષ 2015 માં અનુક્રમે 90%, 120% અને 70% જેટલો વધારો થયો છે, જ્યારે બે વસ્તુઓ D અને E ના ભાવમાં અનુક્રમે 2% અને 5% જેટલો ઘટાડો થયો છે. વસ્તુ A વસ્તુ B કરતાં 4 ગણી મહત્વની છે અને વસ્તુ C વસ્તુ A કરતાં 6 ગણી મહત્વની છે. વસ્તુ D અને E નું મહત્વ વસ્તુ B ના મહત્વથી અઢી ગણું છે. તો પાંચેય વસ્તુનો વર્ષ 2015 માટેનો ભાવનું સામાન્ય સૂચકાંક ગણો. મિત્રો અહીંયા જોશો તો તમને પાંચ વસ્તુઓ આપી છે A, B, C, D, E અને તેના સાપેક્ષ ટકાવારીમાં કેટલો ફેરફાર થયો છે તે આપ્યું છે. વર્ષ 2010 તો એના સૂચકાંક હંમેશા 18 વર્ષના 100 હોય. વર્ષ 2015 માં A, B અને C માં અનુક્રમે જે વધારો આપ્યો છે તો 18 વર્ષનું સૂચકાંક 100 ગણી વસ્તુ A માં 90% વધારો તો 100 + 90 એટલે કે 190 થશે. એ આપણા સૂચકાંક કહેવાશે. વસ્તુ B માં 100 + 120% વધારો એટલે કે 120 એટલે 220 થશે સૂચકાંક. વસ્તુ C માં 70% વધારો તો 100 + 70 એટલે કે 170. D અને E માં એવું લખ્યું છે કે 2% અને 5% ઘટાડો થયો છે તો 100 જે છે એના 2% એટલે 2 તો D માં 100 - 2 = 98 અને E ની વાત કરીશું તો 5% તો 100 - 5% એટલે કે 5 = 55. આ રીતે આપણે સૂચકાંક I ની કોલમ આવી જશે. ત્યારબાદ ભારની વાત છે. ભાર માટે અંદર શું લખ્યું છે કે વસ્તુ A નું મહત્વ B કરતા 4 ગણું. તો જેનું મહત્વ ઓછું હોય તેને એક ધારી લેવું. અહીં શબ્દ ફરી બોલું છું. વસ્તુ A નું મહત્વ B કરતા 4 ગણું. તો કોનું મહત્વ ઓછું થશે? B. એટલે શરૂઆત કરીશું. ધારો કે વસ્તુ B નું મહત્વ 1 છે. ઓકે. માટે વસ્તુ A નું મહત્વ 4 ગણું. તો આના 4 ગણા એટલે ગુણ્યા કરવાના. તો 1 * 4 = 4 થશે. વસ્તુ C ની વાત કરી છે અંદર. તો વસ્તુ C વસ્તુ A કરતા 6 ગણી મહત્વની. ચલો વસ્તુ C વસ્તુ A કરતા 6 ગણી મહત્વની. એનું મહત્વ કેટલું આપ્યું છે મિત્રો? 4. હવે ગુણ્યા કેટલા કરીશું? ગણી એટલે ગુણવાના. તો 4 * 6 કેટલા થશે? 24. એટલે કે વસ્તુ C નું મહત્વ 24 આવશે. D અને E નું મહત્વ B કરતા અઢી ગણું એવું લખ્યું છે અંદર. અઢી ગણું મતલબ 2.5 ગણું. ઓકે. તો B નું મહત્વ કેટલું છે? 1. એના અઢી ગણા એટલે કે 1 * 2.5 2.5 થશે. જોવા જશો તો A નું મહત્વ આવ્યું 4 જે અહીં લખ્યું છે. વસ્તુ B નું મહત્વ આપણે ધાર્યું છે 1 તો 1. વસ્તુ C નું મહત્વ 24 લખાશે. D અને E નું મહત્વ અનુક્રમે 2.5. આ ભારની કોલમમાં લખીને હવે ભારને આપણે શું કહીએ છીએ? W. તો I આવી ગયો, W આવી ગયો. જવાબ માટે ફક્ત એક જ કરો I W અને એનો સરવાળો કરી દો, ભારનો સરવાળો કરી દો અને હવે ભાવનો સામાન્ય સૂચકાંક બરાબર સિગ્મા I W છેદમાં સિગ્મા W એટલે કે 5545.5 ભાગ્યા 34 એટલે જવાબ આવશે આપણો 163.01. મિત્રો હંમેશા યાદ રાખજો સરખામણી લખવાનું ભૂલશો નહીં. વર્ષ 2010 માં આપણો સૂચકાંક કેટલો હશે? 100. આગળ વર્ષનો સૂચકાંક 100 અને ચાલુ વર્ષના કેટલા આવ્યા? 163.01. એટલે ભાવમાં કેટલો વધારો થયો? 63.101%. એટલે કે ચાલુ વર્ષમાં 63.01% કુલ ખર્ચમાં વધારો થયો છે એમ કહી શકાય. ઉદાહરણ 22. કોઈ એક વિસ્તારમાં કામદારોના સમૂહ માટે બળતણ ખર્ચની વિગતો નીચે પ્રમાણે છે. વસ્તુઓ આપી છે કોલસો, કેરોસીન, લાકડું, દીવાસળી. આધાર વર્ષ 2012 આપ્યું છે જેમાં જથ્થો અને એકમ દીઠ ભાવની કોલમ છે. વર્ષ 2014 એમાં ફક્ત એકમ દીઠ ભાવ છે. આ માહિતી પરથી બળતણ ખર્ચના સમૂહ સૂચકાંક તૈયાર કરો. જો ખોરાક, કાપડ, ઘરભાડું અને પરચુરણ સમૂહ પાછળના ખર્ચ વર્ષ 2012 કરતા વર્ષ 2014 માં અનુક્રમે 3, 2.5, 4.5 અને 3.25 ગણા થયા હોય
અને જો આ સમૂહ પાછળ કુલ ખર્ચના અનુક્રમે 42%, 15%, 10% અને 12% ખર્ચ થતા હોય તો કામદારોના જીવન નિર્વાહ ખર્ચનું સૂચકાંક તૈયાર કરો. મિત્રો અહીંયા બે સવાલ પૂછવામાં આવ્યા છે. સૌથી પહેલો છે બળતણ ખર્ચના સમૂહનો સૂચકાંક. તો આપેલી માહિતી જો સર કેલ્સો, આલ્સો, કેરોસીન, લાકડા જેવા સળી બળતણ માટે ઉપયોગમાં લઈએ આપણે બળતણ માટે. એ સૌથી પહેલું કામ કરવું પડશે બળતણના ખર્ચનો સમૂહનો સૂચકાંક. તો એને માટે જે કોલમમાં આપી છે વસ્તુ, કોલસો, કેરોસીન, લાકડું, દિવાસળી. ઓકે, વર્ષ 2012 માં જથ્થો અને ભાવ આપ્યા છે. તો જથ્થાને આપણે Q0 નામ આપીશું અને ભાવને P0. અનુક્રમે 5, 20, 5 અને 10 છે. ભાવ આપ્યા છે અનુક્રમે 25, 40, 22 અને 0.9. વર્ષ 2014 ના ભાવને આપણે P1 નામ આપીશું. એ આપ્યા છે અનુક્રમે 30, 45, 25 અને 1. મિત્રો જ્યારે પણ કુલ ખર્ચ, બળતણનો સમૂહ એટલે ખર્ચની માહિતી છે. તો કુલ ખર્ચની કે સૂચકાંક શોધવા માટે હંમેશા બે કોલમ યાદ રાખવાની લાસ્ટ યરની P1 Q0 અને P0 Q0. તો તમને મિત્રો આ કોલમ બનાવતા આવડી જશે. એના ગુણાકાર કરીશું તો પહેલો જવાબ આવશે 1185, તો બીજો જવાબ આવશે 1044. એટલે કે સિગ્મા P1 Q0 બરાબર 1185 અને સિગ્મા P0 Q0 બરાબર 1044. હવે પહેલા સવાલનો જવાબ બળતણના સમૂહના ખર્ચનો સૂચકાંક I બરાબર સિગ્મા P1 Q0 ના છેદમાં સિગ્મા P0 Q0 ગુણ્યા 100. આમ જવાબનો જવાબ આવશે 113.51. એ પહેલા સવાલનો જવાબ આપણો પૂરો થયો. હવે બીજા સવાલ માટે એવું લખ્યું છે કે જો ખોરાક, કાપડ, ઘરભાડું અને પરચુરણ, તો આ ચાર સમૂહની માહિતી આપી છે. ખોરાક, કાપડ, ઘરભાડું અને પરચુરણ. બળતણનો સમૂહનો સૂચકાંક આપણે શોધ્યું છે. અહીંયા તમે ભૂલ્યા વગર નોંધી લેવું. હું અહીંયા વાક્ય પોઈન્ટ કરું છું. ધ્યાન એસ્ટ્રિક્સનો મતલબ એ વસ્તુ શોધેલી છે. તો બળતણનો સમૂહનો સૂચકાંક આપણે શોધ્યું છે એટલે બળતણ પાંચમો સમૂહ થશે. ચલો હવે વર્ષ 2012 કરતા વર્ષ 2014 માં અનુક્રમે 3, 2.5, 4.5 અને 3.25 ગણા. અગાઉ કહ્યું તેમ ગણા એટલે ગુણ. તો આગળ વર્ષનો સૂચકાંક 100 હોય, એના ગુણ્યા 3 કરો એટલે 300. પછી અઢી છે તો 100 ગુણ્યા 2.5 એટલે 250. પછી 4.5 છે તો 100 ગુણ્યા 4.5 એટલે 450. 3.25 ગણા એટલે 100 ગુણ્યા 3.25 325. ધ્યાન રાખજો ફરીથી મેં બતાવ્યું નથી, આગળ દાખલામાં તમને મેં બતાવ્યું હતું. તો આ રીતે ગુણાકાર કરીને બધા સૂચકાંક મેળવવા 300, 250, 450 અને 325. આ ચાર સમૂહની માહિતી અંદર છે. પણ પાંચમો સમૂહ બળતણ જેનો સૂચકાંક આપણે શોધ્યો 113.51 અહીં લખી દો. મેં એસ્ટેક્સ પાડી છે સમજ માટે કારણ અહીંથી આવી છે. ચલો ભાર અનુક્રમે આપ્યા છે. કુલ ખર્ચના જે ટકા આપે એને શું કહેવાય? ભાર. કુલ ખર્ચના જે ટકા આપે તેને ભાર કહેવાય. તો કે અનુક્રમે ટકા આપ્યા છે 42, 15, 10 અને 12. કુલ જ્યારે પણ ટકા હોય તો મિત્રો ટકા કેટલા આવે? 100. આ ચાર સમૂહનો સરવાળો કરીશું તો એક કુલ ટકા થશે 79 અને કુલ ટકા 100 છે તો 100 માંથી 79 બાદ કરશો એટલે 21% આપણે શોધ્યા છે. ઓકે, તો ભારનો સરવાળો આવી ગયો સિગ્મા ડબલ્યુ. હવે ગુણાકાર again મિત્રો તમને આવડે છે. આ અને ડબલ્યુ ગુણાકાર કરશો તો અનુક્રમે આ જવાબ આવશે. ઓકે, અને એનો સરવાળો આવશે 27,133.71. હવે જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક બરાબર સિગ્મા I ડબલ્યુ ના છેદમાં સિગ્મા ડબલ્યુ એટલે કે 27,133.71 ભાગ્યા 100 એટલે કે 271.34. આમ અગેન ભૂલ્યા વગર જવાબ લખશો. અહીંયા નથી લખવાનો, તમારે લખવાનો છે 18 વર્ષ 2012 ની સરખામણીમાં વર્ષ 2014 માં જીવન નિર્વાહ ખર્ચમાં 271.34 માંથી 100 બાદ કરો એટલે 171.34% વધારો થયો છે. જીવન નિર્વાહ ખર્ચમાં કેટલો વધારો? 171.34% વધારો થયો છે. ઓકે મિત્રો, ખબર પડતી જશે. દાખલા ખૂબ સહેલા છે. ઓકે, થેન્ક યુ.